વિષય કોમ્પ્યુટર, ધોરણ 5, ચેપ્ટર ત્રીજું સ્ટોરેજ. જો તમે પહેલું અને બીજું ચેપ્ટર નો વિડીયો ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તમે ત્યાંથી જોઈ લેજો. ત્યારબાદ ત્રીજું ચેપ્ટર છે સ્ટોરેજ એટલે કે સંગ્રહવી, ચેક કરજો. પાઠ 3 સ્ટોરેજ. યાદ રાખ, આપણે કોઈ પણ વસ્તુ હોય તો એ આપણા મગજમાં મેમરી હોય, એમાં યાદ રાખીએ. એવી જ રીતે કોમ્પ્યુટરમાં પણ મેમરી હોય છે. એના વિશે આજે આપણે સ્ટોરેજ વિશે વાત કરવાના. ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ એ કોમ્પ્યુટરના અતિ મહત્વના કાર્યમાં એક કામ છે. કોમ્પ્યુટર તેની મેમરીમાં ઘણા મોટા જથ્થામાં ડેટાનો સંગ્રહ કરી શકે છે. આ ડેટા લખાણ, ચિત્ર કે ધ્વનિના રૂપમાં પણ હોઈ શકે છે. તમે ઈચ્છો ત્યારે આ સંગ્રહ કરેલા ડેટાનો ઉપયોગ કરી શકો છો. તો હવે પ્રશ્ન થાય કે સંગ્રહ સ્થાનો કેવા અને કેટલા હોય છે? તો કોમ્પ્યુટરના 2 પ્રકારના સંગ્રહ સ્થાન. પેલું છે પ્રાઇમરી મેમરી અને બીજું છે સેકન્ડરી મેમરી. નીચેના નિર્દેશન દ્વારા આપણે આ બંનેનો અભ્યાસ કરીએ. સ્ટોરેજ 2 પ્રકારની હોય છે, પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી. પ્રાઇમરી મેમરીમાં આવશે રેમ અને રોમ. સેકન્ડરી મેમરીમાં આવશે હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી, યુએસબી, ફ્લેશ ડ્રાઈવ એટલે કે પેન ડ્રાઈવ. હવે જોઈએ પ્રાઇમરી મેમરી. મેમરીના મેઇન મુખ્ય 2 પ્રકાર, પ્રાઇમરી મેમરી, સેકન્ડરી મેમરી. પ્રાઇમરી મેમરીના 2 પ્રકાર, રેમ અને રોમ. પ્રાઇમરી મેમરીને ઇન્ટરનલ મેમરી પણ કહે છે, મેઇન મેમરી પણ કહે છે. તો હવે મેઇન મેમરીના કેટલા પ્રકાર? 2 પ્રકાર, RAM, ROM. બેનું પૂરું નામ જોઈએ. RAM એટલે રેન્ડમ એક્સેસ મેમરી અને રોમ એટલે રેડ ઓન્લી મેમરી. એની અંદર રોમ અને રેમ જો 2 આપ્યું છે, આ રોમ છે, રેમ છે, 2 આપેલી છે. ત્યારબાદ આગળ જોઈએ રેમ, રેન્ડમ એક્સેસ મેમરી. એ અસ્થાયી મેમરી છે. અસ્થાયી શું કામ કીધી? તો કે રેમમાં ડેટા, પ્રોગ્રામ તથા માહિતી વીજ ધબકારાના સ્વરૂપમાં સંગ્રહાય છે. આથી જ્યાં સુધી કોમ્પ્યુટરને વીજનો પાવર મળતો રહે ત્યાં સુધી જ રેમમાં બધું સંગ્રહ થાય છે. જો વીજ પ્રવાહ ક્ષણિક બંધ થાય અથવા તો તમે ભૂલથી કોમ્પ્યુટરને બંધ કરી દો તો તમે રેમમાં સંગ્રહ થયેલા ડેટાને ગુમાવશો. વીજ પ્રવાહ ફરી ચાલુ થાય તો તમે ફરીથી કોમ્પ્યુટર ચાલુ કરો તો પણ ગુમાવેલું ડેટા ફરી મેળવી શકશો નહીં. આથી રેમ છે એ અસ્થાયી મેમરી છે. એટલે જ્યાં સુધી કોમ્પ્યુટરને પાવર મળે છે, વીજળી મળે છે, ત્યાં સુધી જ કોમ્પ્યુટરમાં ડેટા છે એ સેવ રહે છે. જેવો પાવર બંધ થાય અથવા તો કોમ્પ્યુટરને બંધ કરો તો એની અંદર એ મેમરીની અંદર જે ડેટા છે એ બધો ગુમાવશો એટલે કે નાશ થઈ જશે. રેમમાં માહિતી સંગ્રહ માટે બીટ્સ એટલે કે બાઇનરી ડિજિટ 0 અને 1 નો ઉપયોગ થાય છે. આમ બીટમાં માત્ર 2 જ અંકો હોય છે, 0 અને 1. માત્ર 2 જ અંકોનો ઉપયોગ કરનારી આ રીતને બાઇનરી સિસ્ટમ કહે છે. કીબોર્ડ દ્વારા તમે અંક કે અક્ષર ટાઈપ કરો તે 8 બીટના ઉપયોગ દ્વારા રેમમાં સંગ્રહ થાય છે. હવે 8 બીટના સમૂહને બાઇટ કહે છે. એક કેરેક્ટર, એક અંક બરાબર 8 બીટ. 8 બીટ એટલે 1 બાઇટ થશે. હવે આવે છે રેમ. એનું પૂરું નામ થશે રીડ ઓન્લી. રેમ તે પ્રોગ્રામનો સંગ્રહ કરે છે. તે કોમ્પ્યુટરને કઈ રીતે કામ કરવું તેની સૂચના આપે છે. ઉદાહરણ તરીકે જ્યારે તમે કોમ્પ્યુટર ચાલુ કરો ત્યારે રેમ સીપીયુને કામ શરૂ કરવા માટે જરૂરી સૂચનાઓ આપે છે. આમ નામ સૂચવે તે પ્રમાણે જ રેમમાં પ્રોગ્રામ માત્ર વાંચી શકાય છે. સૂચનાઓને બદલી શકાતી નથી. વીજ પ્રવાહ બંધ થઈ જાય કે ભૂલથી જો તમે કોમ્પ્યુટર બંધ કરી દો તોય રેમમાં ડેટા છે સંગ્રહ, જે પ્રોગ્રામ છે તેનો નાશ થતો નથી. તેનું નામ જ છે રીડ ઓન્લી. ઓન્લી એટલે એક જ કામ કરે, રીડ એટલે વાંચવું. આ બંને મેમરીના ફોટો આપેલા છે, જોઈ લ્યો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ સેકન્ડરી મેમરી.
મેમરીના બે પ્રકાર હતા, એમાં બીજા પ્રકારની એટલે કે સેકન્ડરી મેમરી, તેને એક્સટર્નલ મેમરી પણ કહે છે. રેમમાં ડેટા વીજ ધબકારાના સ્વરૂપમાં સંગ્રહ થાય છે. આ ડેટાને કોમ્પ્યુટર જ્યાં સુધી વીજ પ્રવાહ મળતો રહે ત્યાં સુધી સચવે છે. જ્યારે તમે કોમ્પ્યુટર બંધ કરો, વીજ પ્રવાહ બંધ થાય તો આ બધો ડેટા છે ભૂસાઈ જાય છે. કેટલો ડેટા તથા માહિતી અતિ મહત્વના હોય તો એનો કાયમી સંગ્રહ કરવો જરૂરી હોય છે. આ પ્રકારની માહિતી કોમ્પ્યુટરની સેકન્ડરી મેમરીમાં સ્ટોર થાય છે. સૌથી વધુ વપરાતા 4 સેકન્ડરી સ્ટોરેજ માટેના સાધનો, પેલું હાર્ડ ડિસ્ક, બીજું સીડી, ત્રીજું ડીવીડી અને ચોથું યુએસબી ફ્લેશ ડ્રાઈવ. એમાં પેલું આવે છે હાર્ડ ડિસ્ક. હાર્ડ ડિસ્ક એક નાની ચુંબકીય ડિસ્ક છે જેને હાર્ડ ડ્રાઈવ તરીકે ઓળખાતા બોક્સમાં રખાય છે. હાર્ડ ડિસ્ક ડ્રાઈવ સીપીયુ બોક્સમાં મૂકવામાં આવે છે. કોમ્પ્યુટર હાર્ડ ડિસ્ક પરનું લખાણ વાંચી શકે છે અને તેના ઉપર લખી શકે છે. જો તમને હાર્ડ ડિસ્ક આપેલી છે આખી અને એના બધા પાર્ટેશન આપેલા છે, આ પાવર કનેક્ટર છે, અહીંયા જમ્પર છે, અહીં જમ્પરની પિન છે, તો આ બધું હાર્ડ ડિસ્ક છે. હાર્ડ ડિસ્ક તેના ચુંબકીય વિસ્તાર ઉપર બધી માહિતીનો સંગ્રહ કરે છે. આથી કોમ્પ્યુટર બંધ કરીએ અથવા તો વીજ પ્રવાહ બંધ થાય તો પણ હાર્ડ ડિસ્કમાં સંગ્રહાયેલી માહિતી ભૂસાતી નથી. આથી હાર્ડ ડિસ્ક થઈ સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ છે. જો તમને ચિત્રમાં આપી છે હાર્ડ ડિસ્ક, આ બે ચિત્ર આપ્યા હાર્ડ ડિસ્કના ચિત્ર છે. ત્યારબાદ આપણે જોઈએ સીડી. સીડી એક નાની ડિસ્ક છે, તેને કોમ્પેક્ટ ડિસ્ક કહે છે. સીડીનું પૂરું નામ શું થાય? કોમ્પેક્ટ ડિસ્ક, જેને ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. ઓપ્ટિકલ ડ્રાઈવ સીપીયુ બોક્સમાં બેસાડેલું હોય છે. ઓપ્ટિકલ ડ્રાઈવના ઉપયોગ દ્વારા કોમ્પ્યુટર સીડી વાંચી અને લખી શકે છે. સીડી એ સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ છે. સીડીમાં સંગ્રહ કરેલી માહિતી કદી ભૂસાતી નથી. સીડીને સીડી ડ્રાઈવમાંથી બહાર કાઢી શકાય છે, પરંતુ તેમાં હાર્ડ ડિસ્ક કરતાં વધારે ડેટા સાચવી શકાતો નથી. હાર્ડ ડિસ્ક કરતાં સીડી કેવી છે? ધીમી છે. ત્યારબાદ આવે છે ડીવીડી. ડીવીડીનું પૂરું નામ થશે વિઝ્યુઅલ વિડિયો ડિસ્ક. આજકાલ ડીવીડી એ સીડી કરતાં વધારે પ્રચલિત છે. ડીવીડી દેખાવમાં સીડી જેવી દેખાય છે. સીડીની જેમ ડીવીડીને પણ ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે, જે સીપીયુ બોક્સમાં બેસાડેલું હોય છે. ડીવીડીમાં સીડી કરતાં વધારે ડેટા સંગ્રહી શકાય છે. ત્યારબાદ આગળ જોઈએ ડીવીડી આ પ્રકારની દેખાય જુઓ. ત્યારબાદ આવે છે યુએસબી ફ્લેશ ડ્રાઈવ, એને કહેવાય પેન ડ્રાઈવ. યુએસબી ફ્લેશ ડ્રાઈવ એ ઘણું નાનું સ્ટોરેજ માટેનું સાધન છે, જેને તમે સહેલાઈથી તમારા ખીચામાં મૂકી શકો અને લઈ જઈ શકો છો. તે વધારે નાનું, ઝડપી અને વધારે ડેટા સંગ્રહી શકે છે. યુએસબી ડ્રાઈવ સાથે તેને કોઈ પણ કોમ્પ્યુટરમાં વાપરી શકાય છે. પેન ડ્રાઈવ એનો વજન ઓછામાં ઓછો 15 ગ્રામ જેટલો હોઈ શકે છે. જો તમને જુદી જુદી કંપનીની પેન ડ્રાઈવ આપેલી છે, ચિત્ર જુઓ. જુદા જુદા શેપમાં પણ પેન ડ્રાઈવ હોય છે. આમાં અલગ અલગ પ્રકારના શેપ આપેલા છે પેન ડ્રાઈવમાં, તે જુઓ. તો અહીં આપણું ચેપ્ટર 3 છે એ પૂરું થાય છે. થેન્ક યુ.